આજે વેરી મટી વેવાય બિના સાથે બેસી ભોજન મીઠા કરો રાજન, સાથે બેસી ભોજન મીઠા કરો. અરે રાજવી, આજે દીકરીઓ વરાવતા આજે તમારા આંખની અંદર મને આહોળની ધારે કેમ દેખાય છે રાજવી? હે રાજન, એ તો જે બાપે દીકરી વરાવી હોય ને રાજન, એમની આંખમાં આંસુની ધાર જ હોય છે રાજન. અરે રાજવી, આજે તમારા આંખમાં આહોળા તો જાય પણ આંસુની અંદર આજ મને કંઈક બીજું દેખાય છે રાજવી. એટલા માટે રાજવી આજ જમવાની વાટ તો સેટી રહી, પેલા મને એ જણાવો કે સંતાનની અંદર આજ તમારે પુત્ર અને પુત્રી કેટલા છે રાજવી? હે રાજન, જાજ સંતાનની વાત કરતા હોય ને રાજન, સંતાનની અંદર દીકરી મારે ધણ છે રાજન, દીકરો મારે એક પણ નથી રાજવી. આજે વાંધિયાના ઘરના વઢિયારને પાણી પણ અગ્રાત છે રાજવી. નહીં રાજન, આવું ને બોલો રાજન, આજ વેરી મટી વેવાય બિના. અરે જાન સર્વે જમી ચૂકી છે, આપ પણ સાથે બેસી ભોજન મીઠા કરો રાજન. હા રાજવી, આજે જમવાની વાટ તો સેટી રહી, આજે વાંધિયાના ઘરના વઢિયારને પાણી પણ અગ્રાત છે રાજવી. તને ખબર નહીં હોય રાજા, પઢિયારના નિયમો કેટલા આકરા છે રાજવી. આજે પઢિયાર કહું અને તું પણ કાન ખોલીને સાંભળી લે રાજવી. એજી આજે પઢિયાર એ કહું ને રાજવી સાંભળો રે. હા રાજા, બોલાવે
આપ દે પ્રધાન, મધ્ય રાત્રિ નો ગજન ભાંગ્યો તો આવશ દરબારગઢ ની અંદર રાજમાતા ને યાદ કરવાના કારણ. અરે હા માતુશ્રી, તમારા કામ મહારાજા ને પડ્યા. ખણો સરવીરા સ્વામિનારાયણ ના શરણો ની અંદર સત મિનિટ દેના લાખ લાખ વંદન છે મારા નાથ. કહો રાજન, મધ્ય રાત્રિ નો ગજન ભાંગ્યો તો આવા આશ્રમ દરબારગઢ ની અંદર રાણી ને યાદ કરવાના કારણ શું ભાઈ? હે રાણી, આજ તમારા કહેવાનું સાંસ બેન બા શુકણા ને તો હરખે શાસ્ત્રે વળાવી ચુકો રાણી. હવે મને હરખે વન જવાની રજા આપો રાણી, હરખે વન જવાની રજા આપો. હા રાજા, આવી વિયોગ ની વાતો તો કોઈ વેરાકી ને શોભે તમે જેવા રાજપૂત ને નહીં અને કદાક્ષ ભગવાન નું ભજન કરવું હોય ને તો રાજબેન ના ખૂણા ની અંદર બેહીને પણ કરી શકાય, એમાં વગડા ભટકવાની જરૂર ન હોય. નાથ માટે હઠ રેવા દો, જે રેવા દો વન તો તમને નહીં જવા દો. નહીં રાણી, આવા હાથ છોડી દો રાણી. આજ સુધી મારી પોકરની રેત મને વાંજ્યા ના ભેણા બોલતી રાણી. આજ રાજા પર હાર પણ ભેણા ના માર મારી ગયા છે. આવા ભેણા ના માર મારાથી સહન થતા સુધી મને આવી હઠ છોડી દો, હરખે ભર જવાની રજા પુ રાણી. હા રાજા, વગડે તો તમને જરૂર થી વળાવશું, પણ કહેવત ની અંદર કહેવાય છે કે રાજા થાય ભગવાન ની ભક્તિ કરાય નહીં. માટે જર્મરિયા જામા કેસરિયા વાઘા રેશમી રૂમાલ માતાના મુગટ ને ખોડે અર્પણ કરો અને હળવા હળવા ડગલા હવે કાશ્યપનાથ ના સણો તરફ માંડો. રાજન ભલે રાણી તરફ માંડો, જેવી તમારી ઈચ્છા. એ આને બતાના એ મુગટ રાણી તમારે એ આને સિલોહી તલવાર
પૂજા કરવી સેવસા કરની પૂજા કરવી ઠંડી બહુ છે બાપુ, ઇંગ્લિશ નો આઠરો થઈ જાય.